જય સ્વામિનારાયણ. આજે હું તમારા માટે કીટી પાર્ટીમાં રમી શકાય તેવી ગેમ લઈને આવી છું. આ એક ગ્રુપ ગેમ છે જેમાં બધી લેડીઝ એકસાથે રમી શકશે. આ ગેમ રમવા માટે મેં સફેદ કાગળમાંથી 14 ચીટ બનાવેલી છે. સાત ચીઠી મેં પિંક કલરની બનાવેલી છે. સાત ચીઠી મેં લાઇટ ગ્રીન કલરની બનાવેલી છે. આ ગેમ રમવા માટે વ્હાઇટ કલરની ચીઠીને વચમાં એક બાઉલમાં ભરીને રાખી દો. કીટી પાર્ટીને અડધી લેડીઝને પિંક કલરની ચીઠી આપી દો અને બાકીની અડધી લેડીઝને લાઇટ ગ્રીન કલરની ચીઠી આપી દો. આ ગેમ તમે કીટી પાર્ટીની 14 લેડીઝ વચ્ચે રમી શકશો. કીટી પાર્ટીની હોસ્ટ બાઉલમાંથી એક વ્હાઇટ કલરની ચીઠી ઉપાડશે અને ખોલીને જોશે, જેમની અંદર લખેલું છે યલો. હવે આ 14 લેડીઝમાંથી જે લેડીઝ પાસેથી યલો કલર લખેલી ચીટ નીકળશે તે ગેમની બહાર થઈ જશે. હવે હોસ્ટ ફરી પાછી આ બાઉલમાંથી એક વ્હાઇટ ચીટ ઉપાડશે જેમાં લખેલ છે પેરટ. હવે આ 13 લેડીઝમાંથી જે લેડીઝ પાસે પેરટ લખેલ હશે તે લેડીઝ આ ગેમની બહાર થઈ જશે. આ રીતે એક પછી એક લેડીઝ નીકળતી જશે. લાસ્ટમાં 4 લેડીઝ રહી જશે. એમની વચ્ચે પણ આ જ રીતે ગેમ રમવાની રહેશે. તમારી કીટી પાર્ટીમાં જેટલી લેડીઝ હોય એટલી વ્હાઇટ ચીઠી બનાવવાની રહેશે અને પિંક કલરની ચીઠી અડધી બનાવવાની રહેશે, જ્યારે લાઇટ ગ્રીન કલરની ચીઠી પણ અડધી બનાવવાની રહેશે. માની લો 15 લેડીઝ હોય તો તમારે વ્હાઇટ ચીઠી 15 બનાવવાની રહેશે, પિંક ચીઠી 7 અને લાઇટ ગ્રીન કલરની ચીઠી 8 બનાવવાની રહેશે. આ ચીઠીમાં મેં શું લખેલું છે તે હું તમને આગળ બતાવીશ. આ રીતે તમે ગેમના ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ વિનરને ચૂઝ કરી શકો છો. અહીં મેં બાઉલમાં જે વ્હાઇટ કલરની ચીઠી રાખેલી હતી તેમાં 14 કલરના નામ લખેલા છે. વ્હાઇટ કલરની ચીઠીમાં તમે લોકોએ જે કલરના નામ લખ્યા છે તેમાંથી અડધા કલરના નામ પિંક કલરની ચીઠીમાં અને અડધા કલરના નામ લાઇટ ગ્રીન કલરની ચીઠીમાં લખવાના રહેશે. જો તમને લોકોને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાય બાય.